નો મહાપુરુષો એ કહેવાનો સંગ કરવો એ બહુ મહત્વનું છે. ગમે તેવા તમે માણસ હોય પણ દુરીજન કી કૃપા બોલી ભલો સંતન કોતરાસ, કેવા માણસના સંગ માર્યો છો એના ઉપર બહુ આધાર રહે. દુરીજન કી કૃપા બોરી, એની દુરીજન માણસ હોય ને એ આપણી ઉપર દયા કરે, કૃપા કરે, રાજી થાય તો એ હારું નહીં. અને ભલો સંતન કોતરાસ, સાધુ હોય, ભક્ત હોય, સંત હોય, એ આપણી ઉપર ખીજાય તો એમાં આપણી ભલાઈ હોય, એવું મહાપુરુષો કહે છે, હું નથી કહેતો. દુરીજન કી કૃપા બોરી બોલો સંતન કોતરાશ, જબ સૂરજ ગરમી કરે તબ બરસન કી આશ. સૂરજનારાયણ એકદમ ચૈત્ર વૈશાખ મહિનાના ધોમ તડકા પડતા હોય એટલી જ વરસાદની આશા રહી છે, ભલે ને ગરમી કરે. સજ્જન કોને કહેવાય? ભલાઈ કરે એ તો એક રખત રથખાની વાત છે, એક વ્યવહાર છે.
પણ બુરાઈ ને માથે પણ ભલાઈ કરો છું. દુનિયામાં કોઈ જે જેનો સ્વભાવ, પણ આપણે કોઈને બુરું નથી કરવું એવો સ્વભાવ, એ માણસનો સ્વભાવ છે, એ માણસનું જીવન છે. મારું થઈ જાય એટલે પછી દુનિયાનું જે થવું હોય થાય, એ માણસનો સ્વભાવ નથી, એને માણસનો કહેવાય. નહીતર આવો પ્રસંગ હોય ને તો અમુક માણસો હું જમવાનું હાંતી આવે બીજે થોડુંક, અને બીજા બે પાંચ ને બોલાવે આપણે માટે મેં રાખ્યો છું આ, પછી ત્યાં જમી એકદમ હારીપટ, ને પછી હવે જે થવું હોય થાય. મને એક ખબર હતા કટે એમ છે, બોલો આ માણસ કહેવાય, આને માણસ કહેવાય. માણસને ખબર પડી જાય તો બધાને ખવડાવીને પછી ખાય, પેલા બધા જમી જાય અને પછી જો વધે તો એની પ્રસાદી લઈ, એનું નામ માણસ કહેવાય. અમુક તો પાંચ હાથ ગાડીના છેટા હાથી આવે, બોલો ત્યાં જઈને છેટા લંબાવે, પછી ઓલા ગરધણીને છેલ્લે ઘટે, પછી એટલે મંડપ સર્વે કે પાગરણ ઘટે એમ હતું એટલે આપણા હટું આ મેળ કરી લીધો. આને માણસ કહેવાય, હે? કોકને જગ્યા દઈ દે એનું માણસ કહેવાય, હે? પોતે ઊભો થઈ જાય પોતે, કે આપણે તો બેહીને રાત કાઢી નાખ્યું, બાકી બીજા ભલે બે, આનું નામ માણસ કહેવાય. ભાઈ માણસના આવા બધા ગુણ છે, બાકી આપણે તો શરીરથી તો બધા બોડી કેબિન તો બધાને હરખા જ છે, બધા માણસ એમ માણસ નથી કહેવાતા, હિંગડાનો પૂછડાનો જ ફેર હોય ખાલી, એમ કઈ માણસ ન હોય. એક જગ્યાએ જાન આવી હતી ને, જાન તો પછી છોકરા દોડતા દોડતા આવ્યા ઘર ધણી હતા ને, કે બાપુજી જાન આવી ગઈ, આ બાપા જાન આવી ગઈ, કે હારું હારું ભલે આવે. કેટલાક માણસો આવ્યા, એ કે 200 માણસ આવ્યા, 200 માણસ ન હોય તો પાકે પાકો 200 જ છે, ન હોય 200 પાછા દોડતા ગયા, ગણી આવ્યા, એ કે 5 માણસનો જ ફેર પડ્યો, બાકી અમે નહોતો કહેતા, 200 તો પાકા, 200 જણા ન હોય. બહુ આગ્રહ કર્યો ને ત્યારે ગરદણીએ કીધું કે એને ઉતારા આપો, ઉતારે લઈ જાઓ, ચા પાણી પીવડાવો, નાસ્તો કરાવો, પછી એના હામૈયા કરીને માંડવે લઈ આવો, આગળ કેટલા છે હું તમને કહી દઈશ. માંડવે બધા આવ્યા તે ગરદણીએ કીધું કે આમાં છે ને 15-20 માણસ છે, બાકી તો સંખ્યા છે 200 માણસ જેવા 20 છે, આમાં એને હાંચવી લ્યો, બાકી તો એની રીતે લડી લેવાના છે. એ કે તમે કેવી વાત હાજી, પણ સંખ્યા 200, બાકી માણસ તો એમાં 15-20 માણસ, માણસ થોડા કોઈ ત્યાં જડે, હે? જ્યાં જાય ત્યાં પબ્લિક જ ભટકાય છે, હે? પબ્લિક ઘણી હોય તો રોજ મળે, માણસ તો કોગદિક મળે, ગોતતા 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 માણસ મળી જાય. પણ આપણે આ પ્રયત્ન ચાલુ રાખવો જોઈએ, હે? કારણ કે એ હોય છે પાછા સમાજમાં, એ ક્યાંય દૂર નથી, સમાજની અંદર જે કાંઈ છે એ છે, સમાજની અંદર જ, આ દુનિયાની અંદર જ બધું જાણવાનું છે, શીખવાનું છે, જોવાનું છે, હે? સતારસા બાપુએ કીધું ને, મળ્યું છે દેહ માનવનો તેમાં અનુભવ પામવાનો છે, અનુભવ પામતા પામતા. એટલે મીરાબાઈએ કીધું કે એ તો કોઈક ભાગ્ય પછી મળ્યો છે સાધુ પુરુષનો, ભાગ્યમાં હોય તો પાછા મળે, ગોતતા ગોતતા મળી જાય, પણ એમાંય ભાગ્યમાં હોય તો મળે, બાકી નથી મળતો. સારો માણસ નો મળે, સજ્જન મિત્ર નો મળે, સજ્જન પરિવારમાં સજ્જન નો મળે, અને સાધુ નો મળે, દુર્લભ છે.
ઓળખવામાં આપણે વાર લાગે બધા Yeah.
સામે કિનારે જાવ હવે તું સામે ભક્તિ કરે એની વાત કઈ ઓર છે. તમે ઇતિહાસમાં જોવો, ધ્રુવ, પ્રહલાદ, મીરાબાઈ, આ બધા બચપણની ભક્તિ. બાલ વયસે ભક્તિ કરે જગશે રહે ઉદાસ, તીરથ ઉનકી આશા કરે કબ આવે હરી ગોદાસ. આપણે બધા તીરથમાં જઈએ ને એટલે શું કામ જઈએ? પાપ ધોવા માટે. બહુ પાપ ન્યા ભેરા થઈ જાય પછી તીરથ પણ કોઈની વાત જતો હોય કે કોઈ એવો મહાપુરુષ આવી જાય ને આમાં સ્નાન કરે ને તો આપણે ધોવાઈ જાય. હે, તીરથ ઉનકી આશા કરે કબ આવે હરી. પણ એને જવું ન પડે, એને તીરથમાં ન જવું પડે, તીરથ ને આવે. કોઈ પણ રૂપ લઈ, કોઈ પણ રૂપ માંગડી મેં ન વાત કરી, ક્યાં જાને કિસ રૂપ મેં કહી નારાયણ મિલ જાય. એટલે કોઈનો અનાદર ન કરવો, કોઈને દુઃખ થાય એવું ન કરવું,
આપણે ખબર નથી, આપણે જાણતા નથી. હે, આપણે ભગવાન ભગવાન રાત દિવસ કરીએ, ભગવાન ભગવાન રાડું પાડીએ, આવા સત્કર્મ કરીએ, પણ ભગવાન આપણે હારે આવીને વયા જાય તો આપણે ઓળખતા નથી. પછી ફરિયાદ કરીએ ને એટલે ભગવાન કહે કે ભાઈ હું તો આવ્યો હતો પણ તે મને કાઢી મૂક્યો. કારણ કે આપણે ઓળખાણ બીજા હારે છે, આત્મા હારે ઓળખાણ નથી. ભગવાન કે હું આવ્યો હતો પણ તે મને ક્યાં કરવા દીધો ડેલીમાં. આપણે તો બીજાની આગતા સ્વાગતામાં રહીએ પણ ભગવાન આવા રૂપમાં આવે તો આપણે એને તકડી મૂકીએ. ભગવાન કે કાંઈ વાંધો નહીં તો મારે કાંઈ જરૂર નથી. એટલે આવા મહાપુરુષોને તીર્થમાં ન જવું પડે, પણ તીર્થ એને ત્યાં આવે એના દર્શન કરવા માટે. એટલે મીરાંબાઈ બચપણમાં એટલા બધા નાની નાની પોતાની સહેલીઓ સખીઓ સાથે રમતા હતા. રમતા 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 બાળકનું કઈ નક્કી થોડું હોય. દીકરીઓ બધી એવા રમતમાં ગોઠવાઈ ગઈ કે એકબીજાને પૂછવા માંડી કે બેન તારી સગાઈ થઈ છે? હા. કે તારા પતિનું નામ તને ખબર છે? કે હા. નામ આપ તો કે ફલાણા ફલાણા નામ આપે. એમ કરતા કરતા મીરાબાઈ ગભરાઈ ગયા કે મારું હમણાં વારો આવશે. આ તો રમત હતી પણ એને એમ કે હકીકતની વાત છે, તો મારી તો સગાઈ થઈ નથી તો મારે કોનું નામ લેવું. એટલે રમતા રમતા એકદમ દોડી અને માં ઘરે હતા ને એના ખોળામાં આવીને રોવા માંડ્યા. એટલે માં કહે છે, કેમ મીરા તને કોઈ માર્યું છે? કોઈએ તારું કંઈ લઈ લીધું તારું કોઈ? કે ના એવું કંઈ નથી. તો કેમ રડે છે? કે બસ અમે આવી રમત રમીએ. અને એકબીજી સહેલીઓ તો નામ દેવા માંડી કે મારા પતિનું નામ આ છે આ છે. મારી કઈ સગાઈ કરી છે? હા. જો માને એમ કે હમણાં ના પડીશ તો નિરાશ થઈ જાય. એટલે કે બેટા તારી પણ સંબંધ થઈ ગયો, તારી સગાઈ થઈ ગઈ એમ? હા. તો રાજી થઈ ગયા. એનું નામ? અરે તારા પતિનું જેવું તો 14 લોકની અંદર કોઈનું નામ નથી. હે, એવું નામ હોય કોઈનું? પાછું એક નામ થોડું છે, હજાર લાખો કરોડ. એમાં પાછા ગમે એ નામ લઈ શકો તમે એમ, એ ઓળખી જાય કે મારું જ નામ છે. આપણો ભાવ કે બેટા તારા પતિનું નામ છે એવું તો કોઈનું નામ નથી. શું નામ છે? એનું નામ છે ગિરધર ગોપાલ. ઓહો, મીરાંબાઈ ને અંદર કોતરાઈ ગયું. પછી તો મેરે તો ગિરધર ગોપાલ દુસરો ન કોઈ. દીકરીને વર્તા કેટલી વાર લાગે, ચારી બાજુથી માગા હોવા માંડ્યા. એમાં ચિત્તોડ મેવાડ રાજસ્થાનમાંથી રાણાજીની હારે એનો સંબંધ કર્યો. મીરાંબાઈ કે આ શું કરો છો? કે બેટા તારો સંબંધ કેમ? મારો તો સંબંધ થઈ ગયો છે, ગિરધર ગોપાલ મારા પતિનું નામ છે. હવે તમે આ બીજી વખત સંબંધ કેમ કરો છો? કે બેટા એ તો તું રાજી રાખવા માટે કીધું તું, હકીકતમાં હવે સંબંધ થાય છે. કે તમે જે કહેતો હોય બાકી મારો તો સંબંધ થઈ ગયો છે, હવે કોઈ નહીં દૂસરો નતો હોય.
त्यागी हरि ना नाम ने। मीराबाई कह नहीं पण दीकरी नु थोड़ो चाले, सासरे जावू पड़ो। मन में गांठ वारी ली थी कि भले मेरे तो गिरधर गोपाल। सासरे गया पछी सरकी सरकी पोतानी जे साहेली होती, पोतानी बेनपणी होती, ई पूछे क्यारे के मीरा तारा मन अमारा में घणो बधो फरक छे, तारी मस्ती काई कोर छे, तारू तेज काई कोर छे, आ बधु तने क्यांथी मळ्यो, आऊ जीवन तने क्यांथी मळ्यो। त्यारे मीराबाई जवाब आपे छे, भाई मीरा के